Good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the online classes of e-commerce. Okay, so we are doing unit number 1, introduction to e-commerce. In that, today we are going to start with part number 3 on difference between traditional commerce and e-commerce. Okay, so give your heading in your book, topic 1.03. Difference between traditional commerce and e-commerce. Okay, so think of difference between traditional commerce and e-commerce. According to you, what is the difference between traditional commerce and e-commerce? Okay, think of what is the meaning of traditional commerce and e-commerce. Let us understand. So the meaning of traditional commerce means ट्रेडिशनल अप्रोच ट्रेडिशनली जेम बायर ने कोई कई प्रोडक्ट परचेज करवी है तो ये मार्केट में जाइने शॉप में परचेज करे देट इज नोन एज ट्रेडिशनल कॉमर्स देन सिमिलरली सैलर पोते कोई शॉप में प्रोडक्ट नु डेमोन्स्ट्रेशन करे सैलर कस्टमर आए तो प्रोडक्ट फिजिकली कस्टमर ने डेमोन्स्ट्रेट करे ने सेल करे सो देर इज अ फेस टू फेस कॉन्टेक्ट बिट्वीन सैलर एंड बायर सो देट इज नोन एज traditional commerce. Okay, so let us understand with definition. Traditional commerce is a traditional approach to buy goods and services in person, which involves face to face dealing with seller, face to face dealing with customer. Okay, then what is e-commerce? E-commerce is a form of online shopping where users can buy goods and services from their electronic devices such as laptop, mobile and tablet. Through use of online shopping apps, online stores. Okay, Amazon is the online store where customer is going to purchase product through electronically, through online. Okay, online apne product ne details joye chhe. પ્રોડક્ટની ઇમેજીસ જોઈએ છે એ પ્રોડક્ટની ઇમેજીસ ઉપરથી કંપની સોરી કસ્ટમર છે પરચેઝ કરશે ઓકે સો ઈ કોમર્સ ઇઝ અ બેઝિકલી ઓનલાઈન શોપિંગ કસ્ટમર ઇઝ ડુઈંગ ઓનલાઈન શોપિંગ દેર ઇઝ નો ફેસ ટુ ફેસ કોન્ટેક્ટ વિથ સેલર દેર ઇઝ નો ફેસ ટુ ફેસ કોન્ટેક્ટ વિથ કસ્ટમર ઓકે કોઈ સેલર છે ઓનલાઈન પ્રોડક્ટ સેલ કરે છે સો દેર ઇઝ નો ફેસ ટુ ફેસ કોન્ટેક્ટ વિથ કસ્ટમર કસ્ટમર છે પ્રોડક્ટની ડિટેલ્સ ઉપરથી ઓર્ડર આપે છે ઓનલાઈન ઓકે વિધાઉટ કોન્ટેક્ટિંગ સેલર ઓકે સો ધીસ ઇઝ ધ બેઝિક ડિફરન્સ બિટવીન ટ્રેડિશનલ કોમર્સ એન્ડ ઇકોમર્સ ઇકોમર્સ દેર ઇઝ નો ફેસ ટુ ફેસ ડીલિંગ ઓર દેર ઇઝ નો ફિઝિકલ કોન્ટેક્ટ વિથ કસ્ટમર દેર ઇઝ નો ફિઝિકલ કોન્ટેક્ટ વિથ સેલર ઓનલી there is a virtually customer hoy virtually product joye che ane order ape che seller che virtually product sell kare che through use of online mediums okay so point of difference first difference is business transaction okay so in traditional commerce business transactions are carried out by humans through salesmen agencies distributors wholesalers etc ઓકે સો ટ્રેડિશનલ કોમર્સમાં સપોઝ કોઈ મેન્યુફેક્ચરર છે એ મેન્યુફેક્ચરર ડાયરેક્ટલી કસ્ટમરને સેલ નથી કરી શકતા સો એ બાય ચેનલ સેલ કરશે ફોર એક્ઝામ્પલ કોઈ મેન્યુફેક્ચરર છે કોઈ સપોઝ રિસ્ટ વોચ મેન્યુફેક્ચર કરે છે ઓકે સો રિસ્ટ વોચ મેન્યુફેક્ચરર છે એ પહેલાં હોલસેલરને સેલ કરશે હોલસેલર છે રિટેલરને સેલ કરશે અને ધેન રિટેલર છે એની શોપમાં કસ્ટમરને સેલ કરશે ઓકે પણ ઈ કોમર્સમાં મેન્યુફેક્ચરર કેન સેલ ઇટ્સ પ્રોડક્ટ્સ થ્રુ ઓનલાઈન થ્રુ ઇટ્સ કસ્ટમર ડિરેક્ટલી ટુ કસ્ટમર મેન્યુફેક્ચરર છે ડિરેક્ટલી કસ્ટમરને સેલ કરી શકે થ્રુ ઓનલાઈન મીડિયમ્સ એમેઝોનની સાઇટ ઉપર મેન્યુફેક્ચરર ઇઝીલી કસ્ટમરને સેલ કરી શકે ઓકે સો બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ ઇન ટ્રેડિશનલ કોમર્સ ઇટ ઇઝ કેરીડ આઉટ બાય હ્યુમન્સ ઓકે મેન્યુફેક્ચરર છે હોલસેલરને સેલ કરે હોલસેલર રિટેલરને સેલ કરે દેન રિટેલર છે કસ્ટમર સેલ કરે ઓકે સો ઓલ ધ બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ દેટ આર ઇન્વોલ્વડ
ઇન્ક્લુડિંગ માર્કેટિંગ. માર્કેટિંગ પણ હોલસેલર છે, રિટેલરને માર્કેટિંગ કરશે, પ્રોડક્ટનું ડેમોન્સ્ટ્રેટ કરશે પ્રોડક્ટને. ધેન રિટેલર છે એ પણ પેમ્ફલેટ છે એ રીતે માર્કેટિંગ કરશે. ઓકે, સો સેલ્સમેન હોય એ સેલ્સમેન પ્રોડક્ટને ડેમોન્સ્ટ્રેટ કરવા આવે ડોર ટુ ડોર. ઓકે, સો બિઝનેસ ટ્રાન્ઝેક્શન ઇઝ કેરીડ આઉટ બાય હ્યુમન્સ ઇન ધ ટ્રેડિશનલ કોમર્સ. એ બધી એક્ટિવિટી છે હ્યુમન્સથી, લોકો દ્વારા થશે. ઓકે, વેલ ઇન ઇ કોમર્સ બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ આર ડન વિથ કોમ્પ્યુટર્સ, દેટ ઇઝ બાય યુઝિંગ ઇન્ટરનેટ. ઓનલાઈન માર્કેટિંગથી બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ થઈ શકશે. એમેઝોન, ફ્લિપકાર્ટ, મિન્ત્રા, ઝોમેટો, સ્વિગી, હોટસ્ટાર, ઓકે, ધે આર ડુઈંગ ઈ માર્કેટિંગ, ઓનલાઈન માર્કેટિંગ. ઓનલાઈન કસ્ટમર એડ જોશે અને પરચેઝ કરશે પ્રોડક્ટ. ઓનલાઈન કસ્ટમર બધી ડિટેલ્સ જોશે પ્રોડક્ટની અને પરચેઝ કરશે. ધેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ એની સેલ્સમેન, ધેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ એની માર્કેટર્સ. ઓકે, ધેર ઇઝ ઓનલી ઓનલાઈન ઇન્ફોર્મેશન એન્ડ કસ્ટમર. ધેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ હ્યુમન્સ ડિરેક્ટલી, બટ ધેર ઇઝ અ ઇન્વોલ્વમેન્ટ ઓફ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ. ઓકે, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ ઉપરથી કંપની છે માર્કેટિંગ કરશે, ઓનલાઈન માર્કેટિંગ કરશે. કસ્ટમર પાસે જો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હશે તો એમાંથી એ શોપિંગ કરશે. ઓકે, સો બેઝિક ડિફરન્સ ઇઝ, ફર્સ્ટ ડિફરન્સ ઇઝ બિઝનેસ ટ્રાન્ઝેક્શન ઇઝ ઇન ટ્રેડિશનલ કોમર્સ ઇટ ઇઝ કેરીડ આઉટ બાય હ્યુમન્સ, વાઇલ ઇન ઇ કોમર્સ ઇટ ઇઝ કેરીડ આઉટ બાય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ ઓર થ્રુ ઇન્ટરનેટ. ઓકે, ધેન સેકન્ડ વન ઇઝ રિક્વાયરમેન્ટ. ટ્રેડિશનલ કોમર્સમાં કઈ વસ્તુની ખૂબ જ રિક્વાયરમેન્ટ છે? ઇન ટ્રેડિશનલ કોમર્સ ધ બેઝિક રિક્વાયરમેન્ટ ઇઝ અ હ્યુમન બિંગ ઓર એન ઇન્ડિવિજ્યુઅલ. ઓકે, કોઈ ફોર એક્ઝામ્પલ ટ્રેડિશનલ કોમર્સમાં કોઈની શોપ છે, એ શોપને રન કરવા માટે કોઈ જોશે, એ શોપમાં જે પ્રોડક્ટ્સ છે એ મેન્ટેન કરવા માટે કોઈ સેલ્સમેન જોશે, એક શોપમાં જે કંઈ પ્રોડક્ટ્સ છે એ સેલ કરવા માટે સેલ્સમેન જોશે. સપોઝ કોઈ મેન્યુફેક્ચરર છે, એને સ્ટાર્ટિંગ ફ્રોમ પરચેઝિંગ ઓફ રો મટીરિયલ પરચેઝ કરશે, રો મટીરિયલમાંથી ફિનિશ ગુડ બનાવશે, એ ફિનિશ ગુડને હોલસેલરને સેલ કરશે, હોલસેલર છે સેલ્સમેન રાખીને રિટેલરને સેલ કરશે, રિટેલર છે એની શોપમાં પ્રોડક્ટ્સ સેલ કરશે. ઓકે, સો ધેર ઇઝ અ બેઝિક રિક્વાયરમેન્ટ ઓફ હ્યુમન્સ. બેઝિક રિક્વાયરમેન્ટ શું છે? કે માણસો હોય અને સેલ કરવાવાળા હોય, દેટ ઇઝ અ ટ્રેડિશનલ કોમર્સ. બટ ઇન ઇ કોમર્સ ધ બેઝિક રિક્વાયરમેન્ટ ઇઝ અ કોમ્પ્યુટર ઓર મોબાઈલ ફોન, સિન્સ ઓલ ધ વર્ક ઇઝ ડન થ્રુ કોમ્પ્યુટર્સ ઓર મોબાઈલ ડિવાઇસીસ. જો તમારે એઝ અ કસ્ટમર ઓનલાઈન શોપિંગ કરવું છે, યુ નીડ અ મોબાઈલ ડિવાઇસ એન્ડ ઇન્ટરનેટ. દેટ્સ ઇટ. ધ બેઝિક રિક્વાયરમેન્ટ ઇઝ મોબાઈલ ડિવાઇસ એન્ડ ઇન્ટરનેટ. જ્યારે ટ્રેડિશનલી જો કોઈ પ્રોડક્ટ પરચેઝ કરવી છે કસ્ટમરને, સો કસ્ટમર ખુદ પોતે એઝ અ ઇન્ડિવિજ્યુઅલ જવું પડશે પરચેઝ કરવા માટે પ્રોડક્ટ કોઈ શોપ ઉપરથી અથવા માર્કેટમાંથી. ઓકે, સો બેઝિક રિક્વાયરમેન્ટ ટ્રેડિશનલ કોમર્સની બેઝિક રિક્વાયરમેન્ટ છે કે કસ્ટમર પોતે ખુદ એન ઇન્ડિવિજ્યુઅલ, કસ્ટમર પોતે પરચેઝ કરવું પડશે અને સેલરે પોતે સેલ કરવું પડશે. ઓકે, જ્યારે ઈ કોમર્સમાં ધ બેઝિક રિક્વાયરમેન્ટ ઇઝ મોબાઈલ ફોન, તમારી પાસે મોબાઈલ ફોન હશે, ઇન્ટરનેટ હશે એન્ડ યુ આર રેડી ટુ ગો. સેલર પાસે પણ જો મોબાઈલ ડિવાઇસીસ હશે, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ, કોમ્પ્યુટર હશે, પીસી હશે, ઇન્ટરનેટ કનેક્શન હશે, ધેન ધે આર રેડી ટુ સેલ. ઓકે, સો ટ્રેડિશનલ કોમર્સમાં બેઝિક માણસોની રિક્વાયરમેન્ટ છે, હ્યુમન બિઈંગની રિક્વાયરમેન્ટ છે, જ્યારે ઈ કોમર્સમાં બેઝિક રિક્વાયરમેન્ટ છે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસની. ઓકે, સો થર્ડ ડિફરન્સ ઇઝ કોસ્ટ ઓફ રિસોર્સિસ યુઝડ. ઓકે, વોટ ઇઝ ધ રિસોર્સિસ? રિસોર્સિસ મીન્સ કે ટ્રેડિશનલ કોમર્સ માટે કયા રિસોર્સિસ જોઈએ અને ઇ કોમર્સ યુઝ કરવા માટે કયા રિસોર્સિસ જોઈએ. ઓકે, ઇન ટ્રેડિશનલ કોમર્સ ટ્રાન્ઝેક્શન કોસ્ટ ઇઝ હાયર ડ્યુ ટુ ધ લાર્જ નંબર ઓફ પીપલ એમ્પ્લોયડ એન્ડ નેસેસિટી ઓફ અ બિગર યુઝડ સ્પેસ. વાઇલ ઇન ઇ કોમર્સ ટ્રાન્ઝેક્શન કોસ્ટ ઇઝ લો એઝ લેસ સ્પેસ એન્ડ લેસ નંબર ઓફ પીપલ આર રિક્વાયર્ડ. સિમ્પલી ફોર એક્ઝામ્પલ
ઇન ટ્રેડિશનલ કોમર્સ, ટ્રેડિશનલ કોમર્સમાં વસ્તુઓ સેલ કરવા માટે, ફોર એક્ઝામ્પલ કોઈ મેન્યુફેક્ચરર છે, એને પોતાની પ્રોડક્ટ સેલ કરવી છે, સો ધેર ઇઝ અ ઇન્વોલ્વમેન્ટ ઓફ સેલ્સમેન, ધેર ઇઝ અ ઇન્વોલ્વમેન્ટ ઓફ ડીલર્સ, ધેર ઇઝ અ ઇન્વોલ્વમેન્ટ ઓફ ડિસ્ટ્રીબ્યુટર્સ. ઓકે, સો એ બધાને કંપનીએ હાયર કરવા પડશે, સેલ્સમેનને સેલરી આપવી પડશે, ડીલરને અને ડિસ્ટ્રીબ્યુટરને કમિશન આપવું પડશે પ્રોડક્ટ સેલ કરવા માટે. જ્યારે ઇન ઇ કોમર્સ મેન્યુફેક્ચરર ઓર સેલર કેન ડિરેક્ટલી સેલ ટુ ધ કસ્ટમર, દેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ સેલ્સમેન, દેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ એક્સેટ્રા. ઓકે, સેલર છે ડિરેક્ટલી કસ્ટમરને સેલ કરે છે, દેટ્સ ઇટ. ઓકે, સો કોસ્ટ અને રિસોર્સિસ બંને કેમાં વધારે હોય છે? તો કે ટ્રેડિશનલ કોમર્સમાં, કારણ કે મેન્યુફેક્ચરર છે ને સેલ્સમેન્સને રાખવા પડે, દેન મેન્યુફેક્ચરર છે એને પોતાની પ્રોડક્ટ સેલ કરવા માટે અલગ અલગ જગ્યાએ શોરૂમ્સ બનાવવા પડે. ઓકે, સો ફોર એક્ઝામ્પલ ટાઇટન છે, ટાઇટન કંપની. ઓકે, સો એને રિસ્ટ વોચ સેલ કરવી છે. ઓકે, ટાઇટન કંપની ઇઝ મેન્યુફેક્ચરર ઓફ રિસ્ટ વોચિસ. ઓકે, સો એ રિસ્ટ વોચને જો ટ્રેડિશનલી સેલ કરવા જાય, સો ટાઇટન વોચિસ માટે શોરૂમ્સ અલગ અલગ જગ્યાએ અલગ અલગ સિટીઝમાં બિલ્ડઅપ કરવા પડશે. પછી એ શોરૂમ્સમાં અલગ અલગ સ્ટાફ મેન્ટેન કરવો પડશે કે સ્ટાફ છે રિસ્ટ વોચને સેલ કરે. જ્યારે ઈ કોમર્સના મીડિયમથી જો ટાઇટન છે વોચ સેલ કરશે, તો ડિરેક્ટલી એમેઝોન ઉપર ટાઇટન છે સેલ કરી શકે. પછી ટાઇટન વોચિસ છે એના વેબસાઇટ ઉપર પણ ડિરેક્ટલી સેલ કરી શકે. ઓકે, સો કસ્ટમરનો ફ્લો છે ઓનલાઈન જ અવેલેબલ હોય, સો ઓફલાઈનની જરૂર નથી. ઓકે, સો ટાઇટન વોચિસને શોરૂમ બનાવવાની જરૂર નથી, ટાઇટન વોચિસને એ શોરૂમ્સમાં અલગ અલગ સ્ટાફ્સ મેન્ટેન કરવાની જરૂર નથી, ટાઇટનને અલગ અલગ સેલ્સમેન્સ રાખવાની જરૂર નથી. ઓકે, સો કોસ્ટ ઓફ રિસોર્સિસ યુઝડ, દેટ ઇઝ ટ્રેડિશનલ કોમર્સમાં આ બધો કોસ્ટ છે હાઈ હશે, બિકોઝ દેર ઇઝ ધ રિક્વાયરમેન્ટ ઓફ શોરૂમ્સ, દેર ઇઝ ધ રિક્વાયરમેન્ટ ઓફ સ્ટાફ્સ. ઓકે, બટ જો કંપની ઓનલાઈન સેલ કરે છે, સો કંપનીને ઓનલી સિમ્પલી ડિસ્ટ્રીબ્યુટર સાથે, સપોઝ કોઈ એમેઝોન સાથે કોલાબરેશન કરીને સેલ કરી શકે છે. ઓકે, સો દેર ઇઝ અ નો નીડ ઓફ શોરૂમ્સ ઇન ડિફરન્ટ સિટીઝ. જો કંપની ઓનલાઈન જ સેલ કરે છે, તો અલગ અલગ સિટીઝમાં શોરૂમ્સ બિલ્ડઅપ કરવાની જરૂર નથી અને શોરૂમ્સમાં સ્ટાફ રાખવાની પણ જરૂર નથી. ઓકે, સો કોસ્ટ ઇઝ હાઈ ઇન ટ્રેડિશનલ કોમર્સ એન્ડ કોસ્ટ ઇઝ લો ઇન ઇ કોમર્સ. ધેન ફોર્થ વન ઇઝ ઇન્વેસ્ટમેન્ટ. ઇન ટ્રેડિશનલ કોમર્સ કંપનીઝ રિક્વાયર મોર સ્પેસ એઝ ધે હેવ ટુ એમ્પ્લોય મોર નંબર ઓફ પીપલ, હેન્સ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ મોર. While in e-commerce, investment is low as they have higher small space. Okay, for example, aaj example ne continue kariye. Okay, for example, Titan watches. Okay, so Titan ne watch, suppose Titan is selling traditionally. Titan company che traditionally watch sell kare che. So ene alag alag cities ma, for example, Rajkot, Bangalore, Hyderabad, Ahmedabad, મુંબઈ, એ બધા સિટીઝમાં શોરૂમ્સ બિલ્ડઅપ કરવા પડશે, એ શોરૂમ્સમાં સ્ટાફ મેન્ટેન કરવો પડશે, તો જ એની રિસ્ટ વોચ સેલ થઈ શકશે. ઓકે, સો એમાં ઇન્વેસ્ટમેન્ટ ઇન્ક્રીઝ થઈ જાય, એમાં ઇન્વેસ્ટમેન્ટ મોટું થઈ જાય, એ બધી જગ્યાએ શોરૂમ્સ બિલ્ડઅપ કરવા, ઇધર ફ્રોમ રેન્ટ, ઇધર ફ્રોમ ઓનરશીપથી જો શોરૂમ્સ લે તો વધારે ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. હા, રેન્ટમાં લે તો પણ ઇન્વેસ્ટમેન્ટ એટલું જોઈએ, સ્ટાફ મેન્ટેન કરવો પડે એટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, કે એક વોચ સેલ કરવા માટે શોરૂમ અલગ અલગ સિટીઝમાં બિલ્ડઅપ કરવા પડે, અલગ અલગ સિટીઝના શોરૂમમાં સ્ટાફ મેન્ટેન કરવો પડે, ત્યારે જઈને રિસ્ટ વોચ સેલ થાય. જ્યારે ઓનલાઈન જો ટાઇટન આ વોચ ઓનલાઈન સેલ કરે, તો દેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ શોરૂમ્સ, દેર ઇઝ નો ઇન્વોલ્વમેન્ટ ઓફ સ્ટાફ્સ, ઓનલી વોચની ઇમેજ અને વોચનું ડિસ્ક્રિપ્શન, એ ઉપરથી વોચની ડિઝાઇન જોઈને કસ્ટમર છે પરચેઝ કરી શકે છે થ્રુ ઓનલાઈન.
ઓકે, સો ઇન્વેસ્ટમેન્ટ ઇઝ વેરી લેસ ઇન ઈ કોમર્સ. ઈ કોમર્સમાં એટલું બધું કંપનીને રિક્વાયરમેન્ટ નથી, એટલું બધું કંપનીને ઇન્વેસ્ટમેન્ટ કરવાની રિક્વાયરમેન્ટ નથી. જ્યારે જો કંપની ટ્રેડિશનલી સેલ કરે છે તો એને શોરૂમ્સ બિલ્ડઅપ કરવાની રિક્વાયરમેન્ટ છે, એમાં સ્ટાફ રાખવાની રિક્વાયરમેન્ટ છે. ઓકે, સો ઇન્વેસ્ટમેન્ટ છે એ ટ્રેડિશનલ કોમર્સમાં હાઈ હોય, અને ઈ કોમર્સ માટે ઓછામાં ઓછા ઇન્વેસ્ટમેન્ટથી પણ તમે બિઝનેસ કરી શકો. ઓકે, ફોર એક્ઝામ્પલ થ્રુ ઈ કોમર્સ કોઈ નાના ક્રાફ્ટ કે ડિઝાઇનની, જો ફોર એક્ઝામ્પલ કોઈ મહેંદી આર્ટ આવડતી હોય કોઈને મહેંદી આર્ટ, ઓકે, સો એ સિમ્પલી ફોટોઝ ઇન્સ્ટાગ્રામ ઉપર ના પોસ્ટ કરીને કસ્ટમર છે મેળવી શકે છે. ઓકે, એને કંઈ ટ્રેડિશનલ માર્કેટિંગ કરવાની જરૂર નથી કે કોઈ મહેંદીના ક્લાસીસ રન કરવાની જરૂર નથી કે જ્યાં કસ્ટમર આવે, કે મહેંદીની શોપ ખોલવાની જરૂર નથી. ઓકે, સો ઈ કોમર્સમાં ઇન્વેસ્ટમેન્ટ કમ્પેરેટિવલી ઓછું જોયા છે. ધેન ફિફ્થ વન ઇઝ જિયોગ્રાફિકલ સિચ્યુએશન. ઇન ધ ટ્રેડિશનલ કોમર્સ ધ સેલ્સ એરિયા ઓફ ધ કંપની ડિપેન્ડ્સ હાઈલી ઓન ધ જિયોગ્રાફિકલ સિચ્યુએશન ઓફ કંપની, વેલ ઇન ઈ કોમર્સ જિયોગ્રાફિકલ સિચ્યુએશન ઓફ ધ કંપની ઇઝ લેસ ઇમ્પોર્ટન્ટ. ધ કંપની કેન ડૂ બિઝનેસ થ્રુ ઇન્ટરનેટ વર્લ્ડ વાઇડ. ઓકે, ટ્રેડિશનલી કોઈ પણ કંપની હોય એના માટે જિયોગ્રાફિકલ સિચ્યુએશનની વધારે જરૂર હોય. ફોર એક્ઝામ્પલ કોઈ રાજકોટની કંપની છે એ રાજકોટમાં જ સેલ કરી શકે જો ટ્રેડિશનલી સેલ કરતી હોય તો. ઓકે, ટ્રેડિશનલી એના કસ્ટમરને એ પ્રોડક્ટ સેલ કરતી હોય ઓફલાઈન મોડથી, સો રાજકોટની કંપની રાજકોટમાં જ બિઝનેસ કરી શકશે. જ્યારે આ રાજકોટની કંપની જો ઓનલાઈન બિઝનેસ કરે છે, પોતાની પ્રોડક્ટ ઓનલાઈન સેલ કરે છે, તો હૈદરાબાદના કસ્ટમરને સેલ કરી શકે છે, મુંબઈના કસ્ટમરને સેલ કરી શકે છે, દેન બેંગ્લોરના કસ્ટમરને સેલ કરી શકે છે, અને બને તો ફોરેન કન્ટ્રીમાં એક્સપોર્ટ પણ કરી શકે છે. ઓકે, સો ઇન ઈ કોમર્સ જિયોગ્રાફિકલ સિચ્યુએશન ઓફ કંપની ઇઝ લેસ ઇમ્પોર્ટન્ટ. રાજકોટની કંપની છે જો એ ઓનલાઈન પ્રોડક્ટ સેલ કરે છે તો એ ગમે તે કસ્ટમરને સેલ કરી શકશે, એ હૈદરાબાદના કસ્ટમરને સેલ કરી શકશે, બેંગ્લોરના કસ્ટમરને સેલ કરી શકશે, મુંબઈના કસ્ટમરને સેલ કરી શકશે, દિલ્હીના કસ્ટમરને સેલ કરી શકશે, અને ઇવન એની રાજકોટની કંપનીની પ્રોડક્ટ છે એક્સપોર્ટ પણ થઈ શકશે ફોરેન કંપનીમાં થ્રુ યુઝ ઓફ ઈ કોમર્સ. ઓકે, જ્યારે ટ્રેડિશનલ કોમર્સમાં રાજકોટની કંપની છે રાજકોટના માર્કેટમાં જ સેલ કરી શકશે પોતાની પ્રોડક્ટ. ઓકે, સો આવું એક્ઝામ્પલ તમે લખી શકો એક્ઝામમાં, એક્ઝામ્પલ સાથે જો તમે એક્સપ્લેન કરો દેટ વુડ બી બેટર. ઓકે, ધેન સિક્સ વન ઇઝ ચાન્સીસ ઓફ મિસ્ટેક્સ. ચાન્સીસ ઓફ એરર્સ ઓર મિસ્ટેક્સ આર મોર સિન્સ ઓલ વર્ક ડન બાય ઇન્ડિવિજ્યુઅલ્સ. ટ્રેડિશનલ કોમર્સમાં મિસ્ટેક થવાની પોસિબિલિટીઝ છે. ઓકે, ફોર એક્ઝામ્પલ કોઈ સેલ્સમેન હોય એનાથી મિસ્ટેક થઈ શકશે પ્રોડક્ટની ઇન્ફોર્મેશન આપવામાં. ઓકે, જ્યારે ઈ કોમર્સમાં ચાન્સીસ ઓફ એરર્સ ઓર મિસ્ટેક ઇઝ લેસ એઝ ઓલ વર્ક ઇઝ ડન થ્રુ કોમ્પ્યુટર્સ. મેન્યુફેક્ચરર છે પોતાની પ્રોડક્ટની ડિટેલ એઝ બધી ડિટેલ છે એ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર મૂકી દે છે. ફોર એક્ઝામ્પલ ટાઇટનની વોચ છે, એ ટાઇટનની ઇમેજ, એ વોચની ઇમેજ, વોચનું ડિસ્ક્રિપ્શન, કેટલી એની કેવો બેલ્ટ છે, લેધર બેલ્ટ છે, કયો કલર છે, એનું ડિસ્પ્લે કેવું છે, એ બધી ડિટેલ છે એ બધું કસ્ટમરને અવેલેબલ થઈ જશે ઓનલાઈન. ફોર એક્ઝામ્પલ સેમસંગનો ફોન છે, એ સેમસંગના બધા ફીચર્સ ઓનલાઈન અવેલેબલ હશે, બધી ઇન્ફોર્મેશન છે ઓનલાઈન અવેલેબલ હશે. ઓકે, સો દેર ઇઝ અ લેસ ચાન્સીસ ઓફ મિસ્ટેક્સ. વાઇલ ટ્રેડિશનલ કોમર્સમાં કોઈ સેલ્સમેન હોય એનાથી ફીચર્સ સમજાવવામાં ભૂલ થઈ શકે, કસ્ટમરને કંઈક અલગ સમજાઈ શકે. ઓકે, સો દેર ઇઝ અ મોર ચાન્સીસ ઓફ મિસ્ટેક્સ ઇન ટ્રેડિશનલ કોમર્સ. સેલ્સમેન ગલતી કરી શકે, પણ ઈ કોમર્સમાં દેર ઇઝ અ યુઝ ઓફ ઇન્ટરનેટ, દેર ઇઝ અ યુઝ ઓફ કોમ્પ્યુટર્સ, દેટ્સ વાય ચાન્સીસ ઓફ એરર્સ ઓર મિસ્ટેક ઇઝ લેસ. ધેન સેવન્થ વન ઇઝ ટાઈમ યુઝડ એન્ડ એક્સપેન્સ. ઇન ટ્રેડિશનલ કોમર્સ ટાઈમ ટેકન બાય મેન ટુ માર્કેટ એન્ડ સેલ ધ પ્રોડક્ટ ઇઝ મોર, હેન્સ ઇટ ટર્ન્સ આઉટ ટુ બી મોર એક્સપેન્સિવ. વાઇલ ઇન ઈ કોમર્સ ટાઈમ ટેકન ઇઝ લેસ સિન્સ માર્કેટિંગ એન્ડ સેલિંગ ઇઝ ડન થ્રુ ઇન્ટરનેટ એન્ડ સપોર્ટેડ બાય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ,
हैंस इज लेस एक्सपेंसिव. सपोज टाइटन टाइटननी वॉच टाइटन मेन्युफेक्चरर छे रिस्ट वॉचना. ओके सो ए रिस्ट वॉच टाइटन मेन्युफेक्चर करे छे ए वॉच डिरेक्टली सेल नहीं थती. टाइटन ने पहला शोरूम्स बिल्डअप करवा पड़े अलग अलग सीटीज में. सपोज शोरूम बिल्डअप करशे पछी एमां टाइटनना अलग अलग मॉडल्स छे डिस्प्ले माटे राखशे पछी कस्टमर आवशे स्टाफ राखवो पड़शे टाइटन ने ए रिस्ट वॉचना फंक्शन्स एक्सप्लेन करवा माटे. पछी कस्टमर आवशे अने पछी जे स्टाफ छे कस्टमर ने कन्विन्स करशे पछी कस्टमर परचेज करशे. ओके सो आ टाइटन वॉच मेन्युफेक्चर करे छे अने टाइटन ए वॉचने પછી શોરૂમમાં ડિસ્પ્લે માટે રાખે છે. પછી સ્ટાફ છે રિસ્ટ વોચના ફંક્શન સમજાવે છે અને પછી સેલ થાય છે પ્રોડક્ટ. સો આ જે પ્રોસેસનો ટાઈમ છે ટ્રેડિશનલ કોમર્સમાં વધી જાય છે. જ્યારે ઈ કોમર્સથી મેન્યુફેક્ચરર હોય ટાઇટન રિસ્ટ મેન્યુફેક્ચરર હોય એ અકોર્ડિંગ ટુ નીડ કસ્ટમરને કેવી ડિઝાઇન જોઈએ છે એ ડિઝાઇન પ્રમાણે તરત જ રિસ્ટ વોચ મેન્યુફેક્ચર કરીને કસ્ટમર ઓનલાઈન ઓર્ડર આપશે તો એ તરત જ સેલ કરી શકશે. દેર ઇઝ નો નીડ ઓફ એની ઇન્ટરમીડિયરીઝ. અલગ અલગ વચ્ચે થિંગ્સની કાંઈ જ રિક્વાયરમેન્ટ નથી. ઓકે સો ટ્રેડિશનલ કોમર્સમાં ટાઈમ પણ વધારે જોઈએ છે કે એક પ્રોડક્ટ મેન્યુફેક્ચર કરેલી છે ક્યારે પણ સેલ થઈ શકે. જ્યારે કસ્ટમર આવે એના માટે અલગથી શોરૂમ્સમાં એ પ્રોડક્ટ ડિસ્પ્લે કરાવવી પડે, શોરૂમ્સમાં સ્ટાફ મેન્ટેન કરવો પડે, પછી એ પ્રોડક્ટને જ્યાં સુધી સેલ ના થાય ત્યાં સુધી શોરૂમમાં સ્ટોર હાઉસમાં સ્ટોર કરવી પડે. ઓકે પ્રોડક્ટનું મેન્ટેનન્સ આવે. ઓકે જ્યારે ઈ કોમર્સમાં તો જ્યારે કસ્ટમર ઓનલાઈન ઓર્ડર આપે છે એ પ્રમાણે મેન્યુફેક્ચર હોય એ મેન્યુફેક્ચર કરીને ડિરેક્ટલી સેલ કરી શકે. ઓકે સો એનાથી ટાઈમ પણ બચે અને એક્સપેન્સ પણ. જ્યારે ટ્રેડિશનલ કોમર્સમાં ટાઈમ પણ વધારે યુઝ થાય અને ખર્ચ પણ એક્સપેન્સ પણ વધારે યુઝ થાય. જ્યારે પ્રોડક્ટ મેન્યુફેક્ચર થાય છે ડિરેક્ટલી સેલ થતી નથી ટ્રેડિશનલ કોમર્સમાં, એને પહેલાં શોરૂમ્સમાં ડિસ્પ્લે માટે રાખવી પડે, શોરૂમ્સ બિલ્ડ કરવા પડે, ડિસ્પ્લે સ્ટાફ મેન્ટેન કરવો પડે, સ્ટાફ કસ્ટમરને કન્વિન્સ કરે ત્યારે જ એને કસ્ટમર પરચેઝ કરે. સો આના માટે ટાઈમ અને એક્સપેન્સ બધું વધી જાય. Then, eighth one is communication expense. In traditional commerce, advertising, heavy postage, courier expenses, phone charges, dealer charges have to be made. While e-commerce, such chances as charges as postage, courier, phone charges and dealer charges can be reduced to the minimum. Okay, communication expense. Of course, traditional commerce ma. ટ્રેડિશનલી જો આપણે પ્રોડક્ટ સેલ કરતા હોય તો માર્કેટિંગ એડવર્ટાઇઝિંગ બધું ટ્રેડિશનલી કરવું પડે. પેમ્ફલેટ્સ ટ્રેડિશનલી જોતા હોય તો પહેલાં આપણી ઘરે પેમ્ફલેટ્સ આવતા. ઓકે સો એ પેમ્ફલેટ્સનો જે કાંઈ એડવર્ટાઇઝિંગ એક્સપેન્સ હોય એ, પછી જો ટીવીમાં કોમર્શિયલ એડ આપીએ તો એનો એક્સપેન્સ, ધેન હોર્ડિંગ્સ આપણે બહાર જોઈએ અને હોર્ડિંગ્સ જોઈએ ટ્રેડિશનલ એ હોર્ડિંગ્સના એક્સપેન્સ, ધેન પોસ્ટ કરવાના. કોઈ કસ્ટમર ફોર એક્ઝામ્પલ કોઈ રાજકોટની કંપની છે અને બેંગ્લોરનો કસ્ટમર છે, સો બેંગ્લોર સુધી એ જો કસ્ટમરને આપણા પ્રોડક્ટની ડિટેલ્સ જોતી હોય તો એ પોસ્ટ કરવી પડે ટ્રેડિશનલી બેંગ્લોર સુધી. સો એ ટાઈપનો જે કાંઈ એક્સપેન્સ હોય, સો આ બધા એક્સપેન્સ ટ્રેડિશનલ કોમર્સમાં છે ઇન્ક્રીઝ થઈ જાય. જ્યારે ઈ કોમર્સથી જો પ્રોડક્ટ સેલ કરતા હોય તો પ્રોડક્ટની બધી ઇન્ફોર્મેશન ઓનલાઈન અવેલેબલ હોય, ઈધર ઓન વેબસાઇટ, ઈધર ઓન એમેઝોન ઓર એની ઓફ ધ ઈ કોમર્સ પ્લેટફોર્મ. એમાં જો આપણે એમેઝોનમાં સેલ કરતા હોય તો એમેઝોનમાં આપણા પ્રોડક્ટ્સની બધી ડિટેલ્સ હોય અવેલેબલ હોય. ઓકે ફોર એક્ઝામ્પલ કોઈ ક્લોથ મેન્યુફેક્ચરર છે એ સપોઝ રેડીમેડ ક્લોથ્સ સેલ કરે છે એમેઝોન ઉપર. ઓકે સો રેડીમેડ ક્લોથનું જે કાંઈ મટીરિયલ છે એ, રેડીમેડ ક્લોથનું જે કલર છે એ, કલર કોમ્બિનેશન છે, હાઈટ કેટલી છે એ ક્લોથની સાઇઝ કેટલી છે, એલ એક્સેલ ડબલ એક્સેલ. ઓકે સો એ બધી ડિટેલ્સ અવેલેબલ હોય છે ઓનલાઈન. ઓકે એના માટે કસ્ટમરને અલગથી કુરિયર મોકલવાની જરૂર નથી કે અમારી પ્રોડક્ટની ડિટેલ. ઓકે એના માટે કંઈ અલગથી માર્કેટિંગ હોર્ડિંગ્સ લગાવવાની જરૂર નથી.
એમેઝોન ઉપર જ તમે માર્કેટિંગ કરી શકો છો. એના માટે કંઈ પેમ્ફલેટ્સ બાંટવાની જરૂર નથી. ઓકે, સો ઓલ ધીસ ટાઈપ્સ ઓફ કોમ્યુનિકેશન એક્સપેન્સ ઇઝ વેરી લેસ ઇન ઇ કોમર્સ. આવા બધા કોમ્યુનિકેશન એક્સપેન્સ થાય જ નહીં ઇ કોમર્સમાં. પેમ્ફલેટના બાંટવા પડે, હોર્ડિંગ્સના લગાવવા પડે, ટીવીમાં કોમર્શિયલ એડ ના આપવી પડે. એક જ ઇ કોમર્સ વેબસાઇટ ઉપર માર્કેટિંગ પણ થઈ જાય અને કસ્ટમરને વન બાય વન પ્રોડક્ટની ડિટેલ ઇન્ફોર્મેશન પણ મળી જાય. ઓકે, નાઇન્થ વન ઇઝ કસ્ટમર્સ. ઇન ટ્રેડિશનલ કોમર્સ કસ્ટમર નીડ ટુ વિઝિટ શોપ્સ, સ્ટોર્સ ફોર ડેમોન્સ્ટ્રેશન હેવ ટુ બી ઓર્ગેનાઇઝડ એટ હોમ ઓર ઓફિસિસ ઓર શોપ્સ ઓર શોરૂમ્સ. Then, in e-commerce, customers have to encourage to visit by the company's website from where they can get information about various products, their features, price, etc. Okay, traditional commerce માં કસ્ટમરને ખુદને જવું પડશે પ્રોડક્ટ પરચેઝ કરવા માટે, પ્રોડક્ટની ઇન્ફોર્મેશન લેવા માટે. કસ્ટમરે ખુદ માર્કેટમાં જવું પડશે અલગ અલગ કંપનીઝ જોવા માટે. ઓકે, ફોર એક્ઝામ્પલ, કોઈ કસ્ટમરને રેડીમેડ ક્લોથ પરચેઝ કરવા છે, સો એ કસ્ટમરને માર્કેટમાં જઈને રેડીમેડ ક્લોથ પરચેઝ કરવા પડશે. એ કસ્ટમરને ખુદ વિઝિટ કરવી પડશે માર્કેટ અને ખુદ જોવું પડશે કે કેટલી કંપનીઝ છે કે રેડીમેડ ક્લોથ્સ બનાવે છે ને સેલ કરે છે, એમાંથી કયા રેડીમેડ ક્લોથ્સ છે એ વધારે સારા આવે છે. એ બધી ઇન્ફોર્મેશન કસ્ટમરે ટ્રેડિશનલી ખુદ જઈને પોતે કલેક્ટ કરવી પડે. એમાં ટાઈમ કસ્ટમરનો વેસ્ટ થાય, રિસોર્સિસ કસ્ટમરના યુઝ થાય. ઇન્સ્ટેડ ઓનલાઈન કોમર્સમાં, ઇ કોમર્સમાં કસ્ટમરે ખાલી વેબસાઇટ જ ચેક કરવાની હોય. એ વેબસાઇટ ઉપર કંપનીની બધી ડિટેલ્સ આપેલી હોય, કંપનીની, પ્રોડક્ટ્સની અને પ્રોડક્ટ્સના જે કંઈ ઓપ્શન્સ અવેલેબલ હોય એ બધી. ઓકે, સો વિધિન 10 to 15 મિનિટ્સ કસ્ટમરને ખ્યાલ આવી જાય કે ઓકે કેટલી કંપનીઝ અવેલેબલ છે ને કઈ કંપનીની પ્રોડક્ટ છે બેટર છે. ઓકે, સો એના માટે કસ્ટમરનો છે ટાઈમ પણ સેવ થાય છે, કસ્ટમર પોતાના વર્ક પ્લેસ ઉપરથી પણ શોપિંગ કરી શકે છે. કસ્ટમરને ફોર એક્ઝામ્પલ, પહેલાં કેવું થતું હતું કે કોઈ સેલરાઇઝડ હોય, કોઈ જે જોબ પર્સન હોય, સેલરી જે જોબ ઉપર જવું પડતું હોય, નોકરિયાત લોકો હોય, એને પહેલાં ટાઈમ કાઢીને શોપિંગ કરવા જવું પડતું હતું. હવે જો કોઈ નોકરિયાત લોકો છે, સેલરાઇડ પીપલ છે, એને બ્રેક પડે તો એ બ્રેકમાં પણ શોપિંગ કરી શકે ઓનલાઈન. ઓકે, સો કસ્ટમરનો ટાઈમ છે સેવ થાય, કસ્ટમરના રિસોર્સિસ પણ એટલા યુઝ નથી થતા ઇ કોમર્સ. ધેન 10th ઓપ્શન ઇઝ બાઇંગ ઓપ્શન્સ. ઇન ટ્રેડિશનલ કોમર્સ ધ બાઇંગ ઓપ્શન્સ ફોર કસ્ટમર્સ આર લિમિટેડ ટુ લોકલ, સ્ટેટ ઓર નેશનલ લેવલ. વાઇલ ઇન ઇ કોમર્સ બાઇંગ ઓપ્શન્સ ફોર કસ્ટમર્સ આર અનલિમિટેડ, ધે કેન વિઝિટ વેરિયસ વેબસાઇટ્સ, કમ્પેર પ્રાઇઝ એન્ડ ફીચર્સ ઓફ વેરિયસ પ્રોડક્ટ્સ ઓફ સર્વિસીસ એન્ડ ડિસાઇડ ઓન ધ પ્રોડક્ટ્સ ધે વિશ ટુ બાય. કોઈ રાજકોટનો કસ્ટમર છે, ઓકે, એને મોબાઈલ પરચેઝ કરવો છે, સો રાજકોટમાં જેટલી મોબાઈલના શોરૂમ હોય એટલા જ ઓપ્શન અવેલેબલ છે. ટ્રેડિશનલી વાત કરીએ તો, ટ્રેડિશનલ કોમર્સની વાત કરીએ તો, ઓકે, એને જેટલા રાજકોટમાં અવેલેબલ હોય મેન્યુફેક્ચરર્સ, એની જ પ્રોડક્ટ્સ પરચેઝ કરવી પડે કોઈ રાજકોટના કસ્ટમરને. ટ્રેડિશનલ જો કોમર્સની વાત કરીએ તો, અલગ અલગ જે ફોરેનની કંપનીઝ અમુક પ્રોડક્ટ્સ હોય એ રાજકોટમાં અવેલેબલ ના હોય. જ્યારે થ્રુ ઈ કોમર્સ તો અલગ અલગ વેબસાઇટમાંથી જોઈને પણ આપણે ઓર્ડર આપી શકીએ. હૈદરાબાદની કંપની કોઈ હોય અને રાજકોટના કસ્ટમરને હૈદરાબાદની કોઈ પ્રોડક્ટ પરચેઝ કરવી છે, ઓનલાઈન ઓર્ડર આપે, હૈદરાબાદથી પાર્સલ થઈ જાય. ઓકે, સો બાઇંગ ઓપ્શન્સ આર લિમિટેડ. જો કોઈ લોકલ લેવલનો રાજકોટનો કસ્ટમર છે તો એ રાજકોટની માર્કેટમાં જ પ્રોડક્ટ પરચેઝ કરી શકે, ટ્રેડિશનલી પરચેઝ કરવી હોય તો. જ્યારે ઓનલાઈન યુઝથી રાજકોટનો કસ્ટમર છે નેશનલ લેવલે અથવા વર્લ્ડ માર્કેટમાંથી પણ પરચેઝ કરી શકે, ફોરેનની પ્રોડક્ટ પણ પરચેઝ કરી શકે. ઓકે, સો બાઇંગ ઓપ્શન્સ આર લિમિટેડ ટુ લોકલ, સ્ટેટ ઓર નેશનલ લેવલ. ઘણીવાર ઇન્ડિયાની કંપની હોય ઇન્ડિયામાં જ સેલ કરતી હોય, સો કસ્ટમર હોય ઇન્ડિયાની જ કંપનીની પ્રોડક્ટ પરચેઝ કરતા હોય ટ્રેડિશનલી. ઓકે, કારણ કે
જો કસ્ટમર બહારથી પ્રોડક્ટ પરચેસ કરવા જાય, ટ્રેડિશનલી વિચારીએ તો કસ્ટમરને ફોરેનની પ્રોડક્ટ પરચેસ કરવી હોય તો ફોરેન લેવા માટે જવું પડે. પણ હવે થ્રુ ઈ કોમર્સ, ઓનલાઈન કોમર્સ, કસ્ટમર ડિરેક્ટલી એના હોમ પ્લેસથી ઓર્ડર આપી દે અને પ્રોડક્ટ છે પાર્સલ થઈ જાય. કસ્ટમરને ક્યાંય જવાની રિક્વાયરમેન્ટ નથી. બાઇંગ ઓપ્શન્સ આર અનલિમિટેડ અવેલેબલ. અનલિમિટેડ બાઇંગ ઓપ્શન્સ આર અવેલેબલ. અનલિમિટેડ કંપનીઝ આર અવેલેબલ. કોઈ એક કસ્ટમર છે એ પોતાના નેશનની અથવા ફોરેન કંપનીઝ, દેર આર એન નંબર ઓફ કંપનીઝ આર અવેલેબલ ઓનલાઈન. નો નીડ ટુ ગો એનીવેર. ઓકે, સો ધીઝ આર ડિફરન્ટ ડિફરન્ટ ડિફરન્સીસ બિટવીન ટ્રેડિશનલ કોમર્સ એન્ડ ઈ કોમર્સ. અહીંયા આપણે 10 પોઈન્ટ્સ લીધેલા છે. હજી ઓનલાઈન ઘણું બધું સ્ટફ અવેલેબલ હોય છે. આજે બેઝિક ડિફરન્સ બિટવીન ટ્રેડિશનલ કોમર્સ અને ઈ કોમર્સ આપણે લીધેલો છે બુકમાંથી જ, તમારી ટેક્સ્ટ બુકમાંથી જ મેં લીધેલો છે, એઝ ઇટ ઇઝ લીધેલો છે, જેનાથી તમને ખ્યાલ આવે. ઓકે, તમને કંઈ કન્ફ્યુઝન ન થાય કે પ્રેઝન્ટેશનમાં કંઈક અલગ ટોપિક આપેલો છે અને બુકમાં કંઈક અલગ ટોપિક આપેલો છે, એવું નથી. ટેક્સ્ટ બુકમાં પણ સેમ આ જ ડિફરન્સ આપેલો છે. મેક શ્યોર કે તમે જે ડિફરન્સ લખતા હોય, ફોર એક્ઝામ્પલ તમે ડિફરન્સ લખો છો જિયોગ્રાફિકલ સિચ્યુએશન, વેર ટ્રેડિશનલ કોમર્સ ડિપેન્ડ્સ હાઈલી ઓન ધ જિયોગ્રાફિકલ સિચ્યુએશન. એમાં આપણે એક્ઝામ્પલ લીધેલું હતું કે રાજકોટની કંપની હોય રાજકોટમાં જ બિઝનેસ કરી શકે જિયોગ્રાફિકલી, જ્યારે જો એ જ રાજકોટની કંપની જો ઈ કોમર્સનો યુઝ કરે તો વર્લ્ડ વાઇડ બિઝનેસ કરી શકે. રાજકોટની કંપની છે હૈદરાબાદ, મુંબઈ, બેંગ્લોર, દિલ્હી અને ઇવન ફોરેન કન્ટ્રીઝમાં પણ બિઝનેસ કરી શકે. સો આવું એક્ઝામ્પલ તમે એક્સપ્લેન કરો, સો દેટ વુડ બી વેરી બેટર. એનાથી તમને માર્ક્સ વધારે આવવાની ચાન્સીસ છે. ઓકે, સો બની શકે તો બધા પોઈન્ટમાં કંઈક એક્ઝામ્પલ દિમાગમાં લાવીને લખવું. ઓકે, સો દેટ્સ ઇટ ફોર ટુડે. આઈ વુડ લાઈક ટુ એન્ડ અપ ધિસ સેશન વિથ મોટિવેશન, દેટ ઇઝ સ્ટે પોઝિટિવ, વર્ક હાર્ડ એન્ડ મેક ઇટ હેપન. ઓકે, થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ્સ, હેવ અ નાઇસ ડે.